સંત સંત વાણીની ભજનની મોજ કરી શકે અને એના પારે બેઠા હોય ને ઈ મરજીવા થઈને મોજ કરી શકે. સંત ઓધોરામ બાપાનો ભરોસો ભારો ભાર લઈ અને બેઠા હોય ને તો મરજીવા બનીને મોજ કરી શકાય. એવી વળી પાછી આપણી મોજ તૂટે નહીં એમને એમ ચાલુ જ રાખવાની છે. એટલે ભગવતીબેન ગોસ્વામીને જ વિનંતી કરું છું કે આવો ભગવતીબેન ગોસ્વામી સંત વાણીનો તાર સાંધે છે. જોરદાર તાળીના ગડગડાટ થી વધાવી લ્યો ભગવતીબેન ગોસ્વામી. મહારાજ કી જય. ઓધોરામ ભગવાન કી જય. વાલરામ ભગવાન કી જય. આદ શક્તિ હિંગળાજમાં કચ્છ કલ્યાણી આશાપુરા માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. મહાદેવ હર માત ગંગે ચ હર નર્મદે ચ હર જટાશંકરે હર હર મહાદેવ. પ્રથમ નમો પરિબ્રહ્મ કો જો હે આનંદ સ્વરૂપ. આમાં દૂજા નમો ગુરુદેવ કો જિન્હે મોહે જ્ઞાન દિયો હે ગેબી. ત્રીજા નમો સંત સજન કો જો હે પીર ફકીર કી જાતય ભેદી. અરે દાસ સતાર કહે સમજા કર તું સબદ સમજ કર પી. તો મન કે મતે ન ચાલીએ મન કે મતે અને. અરે જો મન પર અસવાર હૈ સો સાધુ કોઈ એ. તો મન કે હારો હાર હૈ ઓર મન કે જીતો જી. પ્યારા એ મન મિલાવે રામ સે ઓર એ મન હી કરે ફજી. તો ચલતી ચક્કી દેખ કર દિયા કબીરા રોય. અરે દો બાટન કે બીચ મે સહબત બચા નહીં કો. જબ તું આયો જગત મે જગ હસે તુમરો. પ્યારા કરની એસી કરકે ચલો કી તુમ હસો એ જગરો. એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ બાળકનો જન્મ થાય ને એટલે પેલા એ રોવે અને ન રોવે ને તો એને રોવડાવવામાં આવે એટલે એને નજરમાં લે. અને કબીરદાસજી એક મહાન સૂચના આપે છે. શું કે છે? કરની એસી કરકે ચલો પ્યારા તુમ હસો એ જગરો. હમ પંછી પરદેશી મુસાફી આયે હે યહાં સેનાની. રેવું તમારી આ નગરીમાં રેવું તમારી આ નગરીમાં. જબ લગ હે દાના પાની. હમ પંછી પરદેશી મુસાફી આયે હે યહાં સેનાની. રેવું તમારી આ નગરીમાં રેવું તમારી આ નગરીમાં. જબ લગ હે દાના પાની. હમ પંછી પરદેશી. Thank you.
કરીને આખેલ હે તો બાની ખેલ કરી મરે
रखना एक मेहरबानी हम पंछी परदेसी
भजी बुढ़ी सबके सुन ले जो करे गुजरान हाउ गरीबी में करे गुजरान बाबू हाउ गरीबी मन लगो मेरो या साहेब हमको डर लागो है ये काया में बर्तन माटी रो ये गई में ये काया में बर्तन माटी रो फूटी जासे नहीं करे रान को साहेब हमको
મન લાગો મેરો યાર મન લાગો મેરો યાર એક ઓઢોરા માપાનું ભજન કચ્છી ભાષામાં ગાઉં મારી ભૂલ પડે તો મને માફ કરજો અરે સદગુરુ વાળી ઝૂંપડી અરે મન મે બસી ગઈ મુજે દિલ મે ઠસી વઈ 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 મન મે બસી અરે રઈ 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 અરે મન મે બસી ગઈ મુજે દિલ મે ઠસી ગઈ ઓ ધવ આચી મોરલી મન મે બસી મન મે બસી ગઈ મુજે દિલ મે ભાઈ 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 મન મે બસી ગઈ મુજે દિલ મે ઠસી ગઈ ઓ ધવ આચી મોરલી મન મે Thank you.
कभी यहाँ तुम्हें ढूंढा कभी वहाँ पहुँचा, तुम्हारी दीद की खातिर कहाँ कहाँ पहुँचा। अरे गरीब मिट गए हाउ पाई माल हो गए, लेकिन इसी तलक न रोज तक निशान पहुँचा। हो भी नहीं और हर जाओ, हो भी नहीं और हर जाओ, हो भी नहीं और हर जाओ, अरे हो भी नहीं और हर जाओ, हो भी नहीं और हर जाओ, हो तुम ही गोरख धंधा, खोए हुए को कुछ मिला है, किसी खोए हुए को कुछ मिला है। मैं तुझको कह रहा हूँ अपनी हस्ती, मैं तुझको कह रहा हूँ अपनी हस्ती, अगर वो तू नहीं तो और क्या है, अगर वो तू नहीं तो और क्या है। नहीं आया ख्यालों में अगर, नहीं आया ख्यालों में अगर तू, तो फिर मैं कैसे समझूं कि तू ही खुदा है।
वो रंग है जो राम जी के मन को भाया है, अवध को छोड़ते समय प्रभु ने तन रंगाया। ये वो रंग है जो राम जी के मन को भाया है, ये वो रंग है जो राम जी के मन को भाया है, अवध को छोड़ते समय प्रभु ने तन रंगाया है। मुझे चढ़ गया भगवा रंग, भगवा रंग, भगवा रंग, रामनवमी थे गई छे बधाए। एक बार बे पूजा करें राम भगवान, प्रभु कृपा से मोरली जद जीवन में उतरई, सत्य प्रेम करुणा जाते के पाठ बनाई दी रही। हो सका पया चे सड़के मुकन इंदुरु नैनन में, सका पया चे सड़के सचे रात चंदा मामा से पै के वातु करिया, सचे रात चंदा मामा से पै के वातु करिया। चखबाई माँ ओधव करिया, चखबाई मुझी माँ आओ ओधव ओधव करिया, ओधव ओधव करिया मुझे गुरु जी वाटू मेरिया, ओधव ओधव करिया मुझे गुरु जी वाटू मेरिया। चखबाई माँ वनस्पति।
बेड़ा पार कर दे ओ ओधो राम बाबा, बेड़ा पार कर दे ओ ओधो राम सब पे नजर कर दे ओ उद्धव राम बाबा, जोनी मेरी भर दे ओ उद्धव राम बाबा, भर दे जोनी मेरी दासदारे मदीना लौट कर मैं न जाऊंगा खाली, भर दे जोनी मेरी दासदारे मदीना लौट कर मैं न जाऊंगा खाली, खोजते खोजते तुझको देखा क्या से क्या जब तलक तू बना देन बिगड़ी लौट कर मैं न जाऊंगा खाली, जब तलक तू बना देन बिगड़ी लौट कर मैं न जाऊंगा खाली, भर दे झोली मेरी ओ धोरम पापा मैं बिना लौट कर मैं न जाऊंगा खाली, भर दे झोली मेरी ओ मोहम्मद मदीना लौट कर मैं न जाऊंगा।
भारत भूमि में ये रंग चढ़ गया, न्याय और नीत के पीछे वो अपनों से ही लड़ गया, मुझे चढ़ गया भगवान, मुझे चढ़ गया भगवान, रंग ये भगवान, ये भगवान
એકલા ઉદધી ને તીર આવ્યા, પણ ચતુર હનુમાનજી સર્વ સમજી ગયા. ચાલ્યા શ્રી રઘુનાથ પેલે, રામ નો દાસ ઈ વેરી ના વતન માં રામ ને એકલા કેમ મેલે. તીર સાગર તણે વીર ઉભારિયા, અને કોક થી જાણીએ હોય ડરતા, અને હાથમાં કાંકરી એક લીધા પછી ચૌદિશે નાથજી નજર કરતા. પણ ચોરની જેમ સંતાઈ હનુમાનજી વૃક્ષની ઘટાથી નિરખે છે. ચિત્તમાં કપીને ખૂબ વિસ્મય થયું કે આ રઘુનાથજી શું કરે છે. પણ ફેંકતા કાંકરી તરત તળિયે ગઈ, અને સાગરે જાણીએ હોય લૂંટ્યા. રામ પોતા થકી ખૂબ ભોંઠા પડ્યા, અને શરમના શેરડા મુખ છૂટ્યા. ત્યારે ચરણમાં જય કપી હાથ જોડી કહે, નાથ આવી મતી કેમ આવી? એ જગતના નાથ, તને આવી મતી કાં આવી? તાર નારા બની અને ધકેલો નીરમાં, માફ કરજો કરી ભૂલ ભારે. આ તમે તરછોડશો તેહને નાથજી, આ ત્રણ લોકમાં પછી કોણ તારે. એના હાથમાંથી જે છૂટી ગયો ઈ જે કોઈ તર્યા છે ને, ઈ એના નામના આધારે તર્યા છે. જ્યારે ઈ પથરા સમુદ્રમાં તરવા માંડ્યા, ઈ વખતે રાવણની સેનામાં ખળભળાટ મચી ગયો હતો, અને બધાએ રાવણ પાસે જઈને કહેવા માંડ્યા કે રામના નામે પથરા તરવા માંડ્યા છે, રામના નામે પથરા તરવા માંડ્યા છે. રાવણ કે રામના નામે તરે, મારા નામે ન તરે એમ માનો છો? એ પોતાનું બળ તો, પોતાનું સૈન્યનું બળ તો જાળવી રાખવું ને. એને એમ થયું કે આ બધા ભાંગી પડશે, એટલે કે રામના નામે તરે એમ માનો છો તમે, મારા નામે ન તરે? મારા નામે તરે એ. હાલો હું તમને બતાવું. હા, ઉપાડ્યો મોટો જબરો, દરિયાના કિનારે જઈને ઉભા રહીને હળીમ દઈને કર્યો ઘા પાણાનો. ઈ પાણાનો ઘા કર્યો, આવડા બધા જોવે એમ પાણો તરવા માંડ્યો. લંકાની આખી સેના મોજમાં આવી ગઈ. ક્યાં બાત હૈ, ક્યાં બાત હૈ, ક્યાં બાત હૈ, એમ કે વાહ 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 વાહ. ઈ કે એના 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 નામે પથરો તરે છે, રાવણના નામે પથરો તરે છે. કે વાંધો નહીં, બધાએ સ્વીકારી લીધું. મંદોદરી માએ નો સ્વીકાર્યો સાહેબ. માં મંદોદરી કે કોઈ દી ન બને, રાવણના નામે પાણો કોઈ દી તરે નહીં. અને રાવણના નામે પાણો તરે તો રામનું બિરદ લાજે ભલા માણા. ભગવાન રામ, રાવણ જયારે આવ્યા એટલે રાવણને મંદોદરી માએ હળુક દઈને પૂછ્યું કે હાચે હાચું કહેજો, પથરાનો ઘા કર્યો, તમારા નામે પથરો તર્યો છે? એટલે મંદોદરી ની સામે જોઈ અને ભગવાન રાવણ કહે છે, તને એમ લાગે છે કે મારા નામે પાણા તરે એમ? સ્વીકારી તો એને લીધું તું. હા, તને એમ લાગે છે કે મારા નામે પાણો તરે? એટલે મંદોદરી કે એટલે જ તમને પૂછું છું, પાણો તમે નાખ્યો, આખી સેના કહે છે કે પાણો તર્યો, આખી લંકામાં વાત હાલે છે પાણો તર્યો, આખી લંકાએ સ્વીકારી લીધું હશે, પણ હું સ્વીકારવા તૈયાર નથી. અરે દશાનંદ મને હાચું કયો, એ પાણો તર્યો કેવી રીતે? ત્યારે દશાનંદને કીધું કે મેં પાણો હાથમાં લઈ અને એને રામની દુહાઈ દીધી હતી. સાહેબ પાણો હાથમાં લઈ અને પાણાને કીધું કે એ પથરા, જો તું નો તરને તો તને ભગવાન રામની દુહાઈ છે, એમ કરી અને મેં પથરો નાખ્યો તો મંદોદરી એટલે એ પાણો તર્યો છે. આ તાકાત ભગવાન રામના નામમાં છે. ભલા માણસ એનું નામ લઈ અને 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 જો કોઈ દુશ્મને ઘા કરે ને તો એ એને તારી દે, કારણ કે રામ સજીવન મંત્ર રટ તો આમય લગે ને અંગ, જો સુખ ચાહે જીવરો તો સમર સમર શ્રી રંગ. આત્માનું સુખ જોતું હોય જગતમાં તો ક્યાંયથી મળતું હોય ને તો માત્ર ને માત્ર એ નામ સ્મરણમાં છે, રામના સ્મરણમાં છે, રામના નામમાં છે. પણ રામાયણની અંદર મને ગમતું પાત્ર સૌથી વધારેમાં વધારે જો કોઈ હોય ને તો એ ત્રિજટાજી. જોકે રામના બધાય પાત્રો, રામાયણના બધાય પાત્રો આપણે આપણે વારી જાય એવા પાત્રો છે. એક પાત્ર આપણે આપણે એને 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 અબખોડી તો ન જ હકી, પણ સૌથી વધારે મને જો ગમતું કોઈ પાત્ર હોય ને તો ત્રિજટામાંનું છે. ત્રિજટામાં એટલા માટે મને ગમે છે કે એ બે બાજુથી પોતાનું લેવલ, બે બાજુથી બેલેન્સ બરાબર રાખવા વાળું જો કોઈ પાત્ર હોય ને લંકાના સમરાંગણમાં, લંકાના લંકાના પાદરમાં, તો મને માં ત્રિજટાજી એક દેખાય છે સાહેબ. કારણ કે અશોક વાટિકામાં માં જાનકીજીની ચોકી કરવા માટે ઘણી બધી ચોકીદારો સ્ત્રીઓ હતી, ઘણી બધા હતા, પણ કોઈ કહેતા કોઈને નથી મૂક્યા. રાવણે એમ કીધું કે ત્રિજટા તમે એની ચોકી કરો. માં ત્રિજટામાં એની ચોકી કરે છે માં જાનકીજીની. તો હવે આ બાજુ જાનકીજી ત્રિજટામાં ને
બેઠા બેઠા શું કહે છે, આખી રામાયણ આપ વાંચજો, રામાયણ, રામાયણ ની અંદર લખ્યું છે સાહેબ કે આખી રામાયણમાં ત્રિજટામાં, ત્રિજટામાને ભગવાન માં જાનકીજીએ માં કીધા છે. બહુ વિચારવા જેવી, આજ આજ વેધુ વેધુ ડાયરો મળ્યો છે ને એટલે આવી વાતો કરી છે, નકર આવી વાતો નથી કરવાનો મોકો હવે નથી, ક્યાંય મળતો નથી. આ અંતરના ઊંડાણની કોક વેધુને ભણાય, ક્યાંય ચોરે નો ચર્ચાય, આ તો ચિત્તની વાતો શંકર. આ અંતરના ઊંડાણની કોક વેધુને ભણાય એવો વેધુ ડાયરો આજ મળ્યો છે, ભજની ડાયરો મળ્યો છે, સ્વરનો હમદદાર ડાયરો મળ્યો છે, શબ્દનો હમદદાર ડાયરો મળ્યો છે ને, ત્યારે આવી વાતો મૂકી હકાય કે હવે એ બેયનું બેલેન્સ કરવા વાળું જો કોઈ હોય તો ત્રિજટા છે. ત્રિજટા માં જાનકીજીએ એટલા જ પ્રેમથી એને ચાહે છે, તો રાવણને એટલો જ વિશ્વાસ હતો ત્યારે એ માં ત્રિજટામાં. અને દાખલા જો દેવાય ને તો હારા માણસના જ દેવાય, હારા માણસનો દાખલો દેવાય ને. એમ કહેવાય કે મારા દાદા બહુ હારા હતા, ગમે એના ખિસ્સા કાપી આવતા. એમ અમારા દાદા બહુ સારા હતા, કોકની સરતી ડેગડીમાં પાણા નાખે, ગમે એનું થતું હોય ને અમારો દાદો જઈને બેહે એટલે પૂરું એ કંઈ ભાંગ્યું જ હોય. આવા દાખલા ન દઈએ, કાંઈ દાખલા તો મોટાઓના જ દેવાય. માં જાનકીજી નો ભગવાન રાઘવેન્દ્ર સરકારે જ્યારે ત્યાગ કરી દીધો અને એ વખતે માં જાનકીજી વાલ્મીકીજીના આશ્રમે હતા, રામાયણ સાક્ષી આપે છે. આપણે હવ જાણીએ છીએ કે જ્યારે વાલ્મીકીજીના આશ્રમે માં જાનકીજીને મૂકવામાં આવ્યા ને ત્યારે માની કઈ પરિસ્થિતિ હતી. હવે એ વખતે માં જાનકીજી ગમે ત્યારે ગમે ત્યાં બહાર જતા હોય, કપડા ધોવા જતા હોય, પાણી ભરવા જતા હોય, સમિધ વીણવા જતા હોય, આવા બધા ઓલામાં જતા હોય ને ત્યારે એ આજુબાજુની બાયુ બધી, એ વખતની આદિવાસી બાયુ બધાય, એ ભીલ બાયુ બધી ભેગી થઈ અને માં જાનકીજીને એમ કે અરે રે બેન, તમને તજી દીધા, અરે રે બેન, તમને તજી દીધા, અરે રે બેન, તમને તજી દીધા. ઘડીએ ઘડીએ બધા આમ કીધા કરે એટલે માં જાનકીજી કે તજી દીધી છે ખાલી, મને તો ખાલી તજી દીધી છે. એમાં શું થઈ ગયું કે મારી માં તારામતીને તો કાશીનગરના ચોકમાં ઉભા રાખી અને મારા દાદા હરિશ્ચંદ્રએ વેચી નાખી હતી ને તો એ મોઢામાંથી એક અવાજ નથી કર્યો, કારણ કે હું એના પગલે હાલવા વાળી છું. આ આપણી સંસ્કૃતિ છે સાહેબ, આ સંસ્કૃતિએ જીવવા વાળા આજે આ બધા આપણે બધા અહીં બેઠા છે ને, ઓધવરામ બાપાએ આપણને આ સંસ્કૃતિ પીવરાવી હોય ને તો જ આ નાની છાંગના, નહીં તો આ બધાને અહીં બેહવાનું ગમે આ પરિસ્થિતિમાં? પણ બેહે એનું કારણ છે કે ઓધવરામ બાપાએ આ બધાનામાં એવા એવા સંસ્કારો રેલેલા છે, આ બધાની અંદર બધાના માટે એવી પ્રાર્થના કરેલી છે કે મારી આવતીકાલની પેઢી છે ને એ ભક્તિના માર્ગે હાલતી હોય, દરેકે દરેક રંગે રંગાણેલી મારી પેઢી હાલી જતી હોય. ત્રિજટામાએ માં જાનકીજીની પાસે આવી અને માં જાનકીજીને સવાલ કર્યો તો માં જાનકીજીને કીધું તું કે જાનકી તું જાણસ? તો કે માં શું, સવારે રામ અને રાવણ બે યુદ્ધમાં આવવાના છે. કે હા માં જાણું છું. કે તો તને ખબર છે કેવું ભયંકર યુદ્ધ થશે? તો કે હા માં જાણું છું. પાછેર પાછેરનો પાણો લોહીમાં તણાશે, આવું ભયંકર યુદ્ધ થશે. કાંઈક બેનું ભાઈ વગરની થઈ જશે, કાંઈક માયું દીકરા વગરની થઈ જશે, કાંઈક બાયું ભડથાર વગરની થઈ જશે, અરે કાંઈક ના સંસાર ઉદડી જશે અને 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 કેટલી કેટલો બધો અનર્થ સર્જાઈ જશે એ તને ખબર છે? એટલે જાનકીજી એટલા ધીરજથી કહે છે કે હા માં જાણું છું. શું કામ? એક તારી હા માટે જ ને, તું ખાલી એક વખત રાવણને જઈને એટલું કહી દે કે તમે જે કયો છો એ મને મંજૂર છે. તો કે તો આવડો મોટો અનર્થ અટકી જાય જાનકી, તું સમજી જા ને, એક વખત જઈ અને કી આવ્યું ને રાવણને કે તમે જે કયો છો એ મને મંજૂર છે. એ વખતે માં જાનકીજીએ જવાબ આપ્યો છે ને ભારતની સંસ્કૃતિને સલામ કરવા જેવું છે સાહેબ. એના પગલે પગલે આજ જો હિન્દુસ્તાનની માં બહેનું હાલતી હોય ને, એ વખતે માએ એ જવાબ દીધો છે કે ત્રિજટામાં હું જાણું છું કે આવતીકાલે જબરજસ્ત મહાસંગ્રામ ખેલાવાનો છે, કે એ એવો સંગ્રામ ખેલાશે કે વડા ભાર થા રચાયા ખેલ કૌરુ વારા પાંડુ વારા કર્ણ પાર થારા જુદ હુવા પ્રલેકાર બાણરા ટંકાર આર પાર આસમાન બાગા પનંગા થડકા લાગા સાત મેં પાતાળ તેથી ઢાંકિયા કોરવા બાણે પડી માથે મેઘ ધારા છૂટા બાણ
थार थार आकर समोह तेम झूठा सुर धीर थार थार वीर रस जागा रोपिया करणे पगा धागा धागारो आवो जबरदस्त संग्राम खेला शे ई हूं जाणू छू मां પણ તમને ખબર છે કે આવતીકાલની મારી માં બેન બેટી દીકરી હિન્દુસ્તાનની માં બેન બેટી દીકરી છે ને એ મારા પગલે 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 પગલું માનતી માનતી હાલી આવશે તો આવતીકાલે દુનિયાના ચોકમાં ઉભી રહીને એમ કહેશે કે જાનકી જેવી જાનકીને રાવણની વાતને આધીન થવું પડ્યું તું બેન આપણી શું હસ્તી છે આપણી શું અસ્થિ છે માં આવતીકાલે ગમે એ સંહાર થાય ને અને આપણી શું અસ્થિ છે આટલી વાત કહી અને મારી હિન્દુસ્તાનની માં બેન બેટી દીકરીજી જેની ઊભી રહેશે ને તેથી મારા હિન્દુસ્તાનની પ્રજા છે ને એ વણશંકર પેદા થશે મારી હિન્દુસ્તાનની પ્રજા છે ને એ નપુસક પેદા થશે મારી હિન્દુસ્તાનની પ્રજા છે ને એ નાજાયજ પેદા થશે અને એ વાત મને જરાય મંજૂર નથી માં આજ પાસેર પાસેરનો પાણો લોહીમાં તણાય એ મને મંજૂર છે કોઈ બેન ભાઈ વગરની થઈ જાય એ મને મંજૂર કોઈ માં છે એ દીકરા વગેરેની થઈ જાય એ મને મંજૂર છે કોઈ બેની ભાઈ વગરની થઈ જાય એ મને મંજૂર છે કોઈ બાય પોતાના ભડથાર વગરની થઈ જાય ને એ મને મંજૂર છે પણ આવતીકાલની મારી સંસ્કૃતિ બગડે નહીં મને જરાય મંજૂર નથી મારી સંસ્કૃતિ બગડે એ મને જરાય મંજૂર નથી સંસ્કૃતિની જ વાતું કરાય સંસ્કૃતિ ઉપર જે આવેલા છે ને એની જ વાતું રહી છે ભલા માણા બાકી કોની વાતું કરવી ક્યાં જઈને વાતું કરવી કોની વાતું કોને વાતું કેવી સાહેબ ન સમજતા હોય અહીંયા જઈને વાત હોય શું કેવી હા એક વાત એક ઠેકાણે એક ભાઈ બેઠા હતા તે એ બેઠા બેઠા બચ્યા મારતા હતા અને એમાં અહીંયાથી કવિ નીકળ્યો એટલે કવિ નીકળ્યો એટલે કવિરાજ અહીંયા અહીંયા આવો એટલે કવિરાજ ગયા અહીંયા જઈને સીતારામ જે માતાજી કરીને ઉભા રહ્યા બે બે હોય એટલે એ કે તમે આખા મલકના દુહા કયો તમે આખા મલકના ગીત કયો તમે આખા મલકના વખાણ કરો અમારા કોઈ દી વખાણ ન કરો ઈ તો કે ભલામણા શું વખાણ કરવા ઈ કે તમારા તો કે કેમ તો કે તમારા કુળમાં કોઈ સુરા થયા તો કે ના તમારા કુળમાં કોઈ સંત થયા તો કે ના એ સાંભળતો નથી તો કે તમારા કુળમાં કોઈ ભગત થયા તો કે ના ભગતે નથી થયા એ તો તમારા કુળમાં કોઈ કોઈ દાતાર થયા તો કે હાલું એ સાંભળતો નથી તો કે ભલામણા હવે આમાં આમાં કાંઈ તને સાંભળતું નથી હવે તને દુહો કેવો કેમ ને સુરા સંતને હોય અને કાં હરિભક્તાને હોય સંત સુરા દાતારને હોય અને કાં હરિભક્તાને હોય ઓલા નાકવઢાને નોય સરગના વેમાન શામળા સંત સુરાને હોય અને કાં દાતા ભક્તાને હોય આવાને આવા એને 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 સરગના તેડા હોય એના માટે સરગના વેમાન હોય એના માટે સંતોના આશીર્વાદ હોય એના ઉપર રામ રાજી રહેતો હોય એના ઉપર બ્રહ્માંડની તમામ પ્રકૃતિઓ રાજી રહેતી હોય એને જગત તાજીમ કરતું હોય બાકી વખાણ કોના કરવા જેને સમજણ ન પડતી હોય એની પાસે વાત કરી અને કરવાનું શું દુહો દઈ અને કરવાનું શું એવાની પાસે ઓલો દુહો મંડાણો તો હામો બેઠો બેઠો ઈ કે ભલામણા એક કામ કરો ઈ કે આ મારો હોકો અંદર આવી જાય અમારી રાશ અંદર આવી જાય આવું બધું અંદર આવી જાય એવો દુહો તો કે ઓલો કે મને એવો દુહો નથી આવડતો અને કવિરાજ ત્યાંથી હાલતા થઈ ગયા હતા સાહેબ કવિરાજે દુહો કીધો નહોતો એ કારણ કે એવા એવા એવાના દુહા દુહા તો કોના કહેવાય કોઈ સાધુ સંતના વખાણ થાય આજ આપણે બધા જે અહીંયા બેસી અને ઓધોરામ બાપાના વખાણ કરી રહ્યા છે ઓધોરામ બાપાની તાજીમું કરી રહ્યા છે ઓધોરામ બાપાને સલામું કરી રહ્યા છે એનું કારણ કે એ એક જ ગુરુ વચને ઊભા રહેલા છે કાયમને માટે સદગુરુએ જે સેવા આપી સદગુરુએ જે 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 મંત્ર આપ્યો અને એ મંત્ર લઈ અને બ્રહ્માંડની અંદર જેના શબ્દે રણકો વગાડી દીધો અને આજ હરદ્વારની ધરતી સુધી આખા હિન્દુસ્તાન ઉપર જેના નામનો જય જયકાર થતો હોય એવો ઓધોરામ બાપા અને ઓધોરામ બાપાને આંગણે જ્યારે હું તમે આપણે બધાએ સંતવાણીના મોકે મળ્યા હોય આવા ટાણે મળ્યા હોય અને એમાં લક્ષ્મણભાઈ જેવો સુરીલો હું તો કલાકાર એને કહેતો જ નથી એ તો સ્વરનો આરાધક છે સાહેબ મેં એને કોઈ દિવસ કલાકારની નજરથી જોયા જ નથી લક્ષ્મણભાઈને નાનપણથી અમે તો એમને જોતા હોય પણ કોઈ દિવસ સાહેબ જેણે ભજન અને ભોજન હમણાં વસંતભાઈએ કીધું એમ ભજન અને ભોજનનો જેણે સમન્વય કર્યો છે અને એના આંગણે વાતું કરવી હું કાયમ કહીશ ને કે વાતું કહેણો મિશ્રી સમાન હે રહેણો તાતા લો
માણાની વચ્ચે વાતો કરવી કે ટુકડો દેવો ટુકડો દેવો ટુકડો દેવો ટુકડો દેવો, વાતો કરવી બહુ હેલી છે, પણ એ ટુકડો દેવો ને એ બહુ અઘરો છે. કહેણો મિસરી સમાન હે રહેણો તાતા લોહ, કેણી કર રેણી રહે ને એસા વિરલા કોક. એવા કોક કોક વિરલામાંથી જો કોઈ સારો ભજની હોય, સારો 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 સ્વરનો આરાધક હોય તો એ લક્ષ્મણભાઈ બારોટ છે. એટલે લક્ષ્મણભાઈ બારોટ અને તેજદાન ગઢવી એને વિનંતી કરું કે આવો બાપા, લક્ષ્મણભાઈ બારોટ અને તેજદાન ગઢવીને જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લઈએ. લક્ષ્મણભાઈ બારોટ અને તેજદાન ગઢવી.